તૈયાર છે આપણો મેથી થેપલા પીઝા। આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો। આજે હું મેથી થેપલા પીઝા બનાવવાની છું। એટલે મેં પહેલાં જ થેપલાનો લોટ બાંધી લીધો છે। આમાં મેં મેથી, આદુ લસણ મરચાંની પેસ્ટ, આ જીરું, ધાણા જીરું, લાલ મરચું પાવડર, મીઠું, ખાંડ, લસણ મરચાંની પેસ્ટ બધું નાખ્યું છે। હવે આપણે પહેલાં એક થેપલો વણી લઈએ। બહુ જાડો નહીં, બહુ પાતળો નહીં, આપણે જે રીતના પીઝા બેઝ બનાવીએ છીએ એ રીતના જ વણવાનો છે। બસ આ રીતના રોટલો વણી લીધો છે। હવે આ રીતના આટલો થીક રાખવાનો છે, બહુ પાતળો નહીં, બહુ જાડો નહીં। હવે આપણે આને કાચો પાકો શેકી લઈએ। મેં તવો પહેલાં જ ગરમ કરવા મૂકી દીધો હતો। હવે આપણે આને શેકી લઈએ। કદાચ તમને વિડીયો ગમતો હોય તો લાઈક જરૂરથી કરજો। આ સેજ શેકાય એટલે પણ આપણે કાઢી લઈશું। થેપલાનો બેઝ તૈયાર કરી દીધો છે। હવે આપણે એના પર ટોપિંગ કરીશું। સૌથી પહેલાં પિઝા સોસ લગાડીશું। બધી બાજુથી એક સરખો લગાડી દેવાનો પિઝા સોસ। હવે આના પર આપણે મોઝરેલા ચીઝ સ્પ્રિંકલ કરીશું। હવે આના પર આપણે બધા વેજીટેબલ્સ મૂકીશું। મેં ગ્રીન શિમલા મિર્ચ લીધી છે, ડુંગળી લીધી છે। આ રીતના આપણે બધી બાજુ સરખું ગોઠવી લઈશું। મેં ટોમેટો લીધા છે, એના પણ નાના પીસીસ કરી લીધા છે। એને પણ આપણે વ્યવસ્થિત ઉપરથી ગોઠવી દઈશું। હવે મિક્સ અપ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું। અને મોઝરેલા ચીઝ ફરીથી આપણે ઉપરથી ફેલાવી દઈશું। હવે આપણે આને મેં તવો પહેલાંથી જ ગરમ કરી રાખ્યો છે। હવે એના પર આપણે મૂકી દઈશું। હવે આપણે આ તવી પર મૂકી દઈશું। એને ઉપરથી ઢાંકણ મૂકી દઈશું એટલે એ થશે। ચીઝ મેલ્ટ થાય તો લગીને આપણે થવા દઈશું। આપણો થેપલા પીઝા થઈ ગયો છે। હવે આપણે કાઢી લઈએ। આપણો પીઝા તૈયાર થઈ ગયો છે। હવે ઉપરથી આપણે મિક્સ અપ સ્પ્રિંકલ કરીશું। તૈયાર છે આપણો મેથી થેપલા પીઝા। આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો।